હેલો એવરીવન, કેમ છો બધા? તો આજે આપણે બનાવવાના છીએ રેડ સોસ પાસ્તા. તો એની માટે આપણે સૌથી પહેલાં અહીંયા પાણીને ઉકળવા મૂકી દીધું છે. હવે એની અંદર છે ને આપણે મીઠું એડ કરી દઈશું અને થોડુંક 1 ટેબલ સ્પૂન જેટલું ઓઇલ એડ કરી દેવાનું છે, જેથી આપણા પાસ્તા જે છે ને એ છૂટા છૂટા રહે અને થોડાક સોલ્ટી પણ થઈ જાય. હવે અહીંયા મેં પાસ્તા જે છે એને એડ કરી દીધા છે પાણીમાં અને એને આપણે સરસ રીતે બોઇલ થવા દઈશું. તો હવે આપણો પાસ્તા જે છે એ બોઇલ થાય ત્યાં સુધી આપણે એક કઢાઈ લઈશું. હવે એ કઢાઈની અંદર આપણે પાસ્તા માટે સોસ બનાવવાનો છે. તો સૌથી પહેલાં અહીંયા ઓઇલ લીધું છે, 2 થી 3 ટેબલ સ્પૂન જેટલું આપણે અહીંયા ઓઇલ લેવાનું છે. હવે એની અંદર અહીંયા આદુની પેસ્ટ એડ કરી છે. આદુ અને લસણની પેસ્ટ આપણે એડ કરીએ ને તો એ બહુ જ ટેસ્ટી લાગે છે. તમે એકવાર ટ્રાય કરી જોજો. અને આપણે આ છે ને દેશી સ્ટાઇલના પાસ્તા બનાવી રહ્યા છીએ. તો અહીંયા આદુ અને લસણ બંને એડ કરી દીધું છે અને એને થોડીક વાર માટે સાંતળી લેવાનું છે. પછી અહીંયા કેપ્સિકમ અને ઓનિયન બંને છે ને એકદમ સરસ રીતે મેં અહીંયા કટ કરી લીધું છે ક્રશરમાં. હવે એ એડ કરી દઈશું. બધું જ એડ કરી દેવાનું છે. 1 ડુંગળી લીધી છે અને અડધું કેપ્સિકમ લીધું છે અને એના પણ સરસ રીતે આપણે સાંતળી લેવાનું છે, જ્યાં સુધી કે ઓનિયન આપણે પિંક ના થઈ જાય ને ત્યાં સુધી. હવે એની અંદર આપણે બોઇલ્ડ કોર્ન્સ એડ કરવાના છે, મતલબ કે મકાઈ એડ કરીશું. બાફેલી છે અહીંયા, એને બાફીને એડ કરીશું એટલે થોડીક સોફ્ટ થઈ જાય ને. અને એને પણ સરસ રીતે સાંતળી લેવાનું છે. હવે અહીંયા મેં 2 થી 3 ટામેટાની પ્યોરી બનાવી છે. કાચા ટામેટાની જ પ્યોરી બનાવી લીધી છે, એને મેં બોઇલ નહોતા કર્યા. અને એને એડ કરી દઈશું અને થોડુંક પાણી પણ જોડે એડ કરી દેવાનું છે. તો 3 ટામેટાની પ્યોરી અને અડધો ગ્લાસ જેટલું આપણે એની અંદર પાણી એડ કરીને એને પણ કૂક કરી લઈશું. એકદમ સરસ રીતે એને મિક્સ કરતા જઈશું અને પછી એને સોતે કરી લેવાનું છે. હવે એની અંદર આપણે 2 ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરવાનો છે, જેથી આપણી જે ગ્રેવી છે ને એ થોડીક જાડી થઈ જાય અને એનાથી એકદમ પેલું સોસીવાળી જે અપિયરન્સ આવશે ને એ પણ બહુ મસ્ત આવશે. એકદમ થીક સોસ બનશે. પછી એને પણ મિક્સ કરી લેવાનું છે. હવે આપણે થોડુંક ઉકળવા દઈશું અને હવે એની અંદર આપણે મસાલા કરી લઈશું. તો 1 ચમચી જેટલું અહીંયા લાલ મરચું એડ કર્યું છે. પછી એની અંદર સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરવાનું છે. હવે એની અંદર આપણે બધી જ સિઝનિંગ એડ કરવાની છે. ઓરેગેનો, ચીલી ફ્લેક્સ અને મિક્સ હર્બ્સ જે છે એ ત્રણેય આપણે એની અંદર એડ કરી દઈશું. થોડોક આપણે એની અંદર ચાટ મસાલો એડ કરવાનો છે. ચાટ મસાલાથી એકદમ મસ્ત ચટપટી ટેસ્ટ આવે છે. અને એને પણ આપણે બધા મસાલાને મિક્સ કરી દઈશું અને થોડીક વાર માટે આપણે આપણી ગ્રેવીને ઉકળવા દઈશું. સરસ રીતે થોડીક થીક થઈ જાય ગ્રેવી ત્યાં સુધી આપણે એને ઉકળવા દેવાની છે. તો હવે આપણી ગ્રેવી થીક થઈ ગઈ છે. એની અંદર આપણે પાસ્તા એડ કરી લઈશું જે આપણે બોઇલ કર્યા હતા. હવે પાસ્તાને પણ સરસ રીતે આપણે અંદર મિક્સ કરી દેવાના છે આપણી ગ્રેવીમાં અને આને થોડીક વાર માટે આપણે કૂક થવા દેવાનું છે. 5 થી 7 મિનિટ માટે આપણે એને કૂક થવા દઈશું. તો ગાઈઝ, હવે આપણા પાસ્તા જે છે એ કૂક થઈ ગયા છે. ગ્રેવી પણ એની તમે જોઈ શકો છો હાફ થઈ ગઈ છે અને બધી જ ગ્રેવી આપણી પાસ્તા ઉપર કોટ બી થઈ ગઈ છે. તો હવે આપણે એને સર્વ કરી લઈશું. કેટલા ટેમ્પટિંગ પાસ્તા બન્યા છે, બહુ જ ટેસ્ટી લાગે છે. ટ્રાય કરજો. અને મેં આની ઉપર ગાર્નિશ કર્યું છે મેયોનીઝથી. તો ગાઈઝ, મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હું તમારી માટે આવી નવી વાનગીઓ લાવતી રહીશ. ઓકે, બાય. પણ મને સપોર્ટ કરજો સબસ્ક્રાઈબ કરીને. બાય.